हेलो स्टूडेंट्स, गुड मॉर्निंग ऑल ऑफ यू। आगर वधी अपने चैप्टर नंबर 8 तरफ बराबर तुम्हें लोगों अंतःपटल तंत्र नी अंदर आती अंगिकाओं ने बनी रही आ छो कि कई-कई अंगिकाओं छे दैट इज अ पार्ट ऑफ अंतःपटल तंत्र बराबर छे कि कई एवी अंगिका छे कि जे अंतःपटल तंत्र नो भाग छे एनी अंदर कई-कई अंगिका पहला तो याद छे ना छोकराओ कि कोने अंतःपटल तंत्र नो भाग कहेवाय के जे अंगिकाओं ना कार्य एक बीजा साथे संकलित थईने થાતા હોય एक बीजा साथे भेगा मळीने काम करता होय तो एवी अंगिका कई એવી કઈ અંગિકાઓ અંતઃપટલ તંત્રનો ભાગ છે અને જે સાથે મળીને કામ નથી કરતી સ્વતંત્ર રીતે કામ કરે છે ધેટ ઇઝ નોટ પાર્ટ ઓફ અંતઃપટલ તંત્ર જે ભાગ છે એની અંદર સૌથી પહેલા આપણે કોણ ભણી ગયા હતા અંતઃકોષ રસછાળ કોને ભણી ગયા હતા અંતઃકોષ રસછાળને પછી કઈ ભણ્યા હતા આપણે ગોલગી કાયને ગોલગી કોમ્પ્લેક્સ અંતઃકોષ રસછાળની અંદર બે જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે આરઈઆર અને એસઈઆર રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલર અને સ્મૂધ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલર बराबर छे जे खरबचड़ी सपाटी ना जलीसी सपाटी छे जो राइबोसोम्स धरावे छे अने राइबोसोम्स छे ई प्रोटीन संश्लेषण माटे स्थान पूरू पाड़े छे अने एक हतु जो लिपिड नु संश्लेषण करे छे क्या लिपिड तो के स्टीरॉइड अंतस्त्राव बराबर छे स्टीरॉइड छे एक प्रकार नो लिपिड छे जो प्राणीजन्य प्राणीजन्य अंतस्त्राव नु निर्माण करे छे जे कोण छे स्मूथ एंडोप्लाज्मिक रेटिकुलम एटले के कणिका विहीन अंतकोष रसछा क्लियर एवरीवन હવે આપણે જે આગળ વધવા જઈ રહ્યા છે ગોલગી કાય ગોલગી કોમ્પ્લેક્સ હું ફટાફટ તમને કેમિલો ગોલગી છે ગોલગી કોમ્પ્લેક્સ નું સ્ટ્રક્ચર તમને એક્સપ્લેન કર્યું તો ફટાફટ કહી દઉં જેથી કરીને તમને પ્રીવિયસ લેક્ચર નું થોડું ઘણું યાદ રહી જાય ગોલગી કાય 1898 ની અંદર કોષકેન્દ્રની સૌથી નજીક કેમિલો ગોલગી નામના વૈજ્ઞાનિકે ઘટ અભિરચિત રચના જોઈ અને એનું નામ શું આપી દીધું એને ગોલગી કાય પોતાના નામ ઉપરથી गोलगी काय की रचना में तमने थप्पी माफक अथवा कोथड़ी होनी थप्पी पोली कोथड़ी जेवी रचनाओ जोवा मळशे नलिकामय रचना होय नाम शू आपी दीधुं आपणे सिस्टर्नी दरेक गोलगी काय अंदर सिस्टर्नी के नलिकाओ छे एनी संख्या सखी होती नथी 4-8 मोटे भागे होय जेनी व्यास की बात करिए तो 0.521 माइक्रोमीटर क्लियर आ बधी नलिकाओ आ उपरांत गोलगी कायमांथी अमुक कुटिकाओ पण मुक्त थाती होय मैं तमने थोड़ूक नीटना बेसिस उपरथी कीधुं हतुं कि अंतकोषनो स्टार छे माथी मुक्त थती कुटिकाओ शरूआतमां होय बधी कोष पटी जाय बराबर तो एने प्राथमिक कुटिकाओ कहेवाय जेम जेम आगळ वधती जाय कुटिकाओ केमां फेरवाय जाय द्वितीयक कुटिकाओमां अने द्वितीयक कुटिकाओ जेमांथी बहार निकळशे बराबर छे एनी अंदर एना बंधारणमां शुं थई गयुं होय फेरफार थई गयो होय क्लियर एवरीवन पण आपणे वात करशुं आवी जे कुटिकाओ अने नलिकाओ भेगी मळीने शुं बनावे छे गोल्गी प्रसाधन के गोल्गी कॉम्प्लेक्स एटले के गोल्गी संकुलम गोल्गी कायनी जे रचनाओ छे बराबर एनी अंदर बे प्रकारनी सपाटीओ आवेली होय छे निर्माणकारी सपाटी अने परिपक्व सपाटी जेमां तेनी निर्माणकारी सपाटी आना लगतो एक एमसीक्यू नीटमां पूछायेलो छे जेनी निर्माणकारी सपाटी छे बराबर एने तमे बहिर्गोळ के ट्रांस कहो छो बहिर्गोळ के शू कहो छो ट्रांस हा पाड़ो छो तमे एने ट्रांस कहवाय न कहवाय न शू कहवाय सीस कहवाय बराबर पछी तमारे जे परिपक्व सपाटी छे एने शू कहेवामां आवे छे अंतर्गोळ अने ट्रांस अंतर्गोळ अने ट्रांस नाउ क्लियर एवरीवन बराबर तमे ना कार्योमां जो तो कार्य हुं फटाफट कही दऊं अंतकोष रसछाळमां जे बनता घटको छे ये प्रोटीन होय शके लिपिड होय शके कोई पण घटको ये अंतकोष रसछाळमांथी मुक्त थईने बहिर्गोळ सपाटी पर अने बहिर्गोळ सपाटी उपरथी परिपक्व सपाटी पर आवे छे आना उपरथी तमे कही शको के अंतकोष रसछाळ अने गोल्गी काय बंने एकबीजाना गाढ संपर्कमां छे ज्यारे ई पहेला बहिर्गोळ सपाटी उपर आवे अने पछी क्यां आवे छे एनी परिपक्व एटले के एनी ट्रांस एटले के एनी अंतर्गोळ सपाटी उपरथी पसार थाय त्यारे हमेशा याद राखवानुं छे के अंतरपटल तंत्र नो भाग छे અંતઃપટલ તંત્ર ત્રીજી કઈ અંગિકા છે લાઇસોસોમ સો આજનો આપણો સેશન કયો છે ઓછું કરો પરફેક્ટ કરો બોમ્બે એમસીક્યુ કેમ ન હોય હા એક છે ને કાલના તમારી એક્ઝામ ની વાત કરું કે કેટલા બધા છોકરા મને ફોન કરી કરીને એક વસ્તુ પૂછી કે મેડમ એક એમસીક્યુ માં જે લોકોને ડાઉટ હતો ઈ બરાબર કે બેક્ટેરિયા માં એવી કઈ ગળીમય પટલમય રચના છે ગળીમય પટલ છે બરાબર એવું નીચેનામાંથી શું છે બરાબર તો એની અંદર રાઈટ આન્સર ઘણા છોકરાઓ
ગ્લાયકોકેલિસ નું જે સ્તર છે ઈ જ આવે ને બરાબર કા કોષરસ સ્તર આવે કેમ કે બંને કેવા છે પટલમય છે પણ એની અંદર સાચો આન્સર શું આવે મેસોઝોમ શું કામ મેસોઝોમ તમે કહો ને મેં તમને સામેથી કીધું આપણા લેક્ચર પ્રીવિયસ ચેક કરો એની અંદર મેં તમને સમજાવ્યું છે કે કોઈ પણ પ્રકારના કોષરસ સ્તરમાંથી વિભેદન પામેલી કે વિશ્લેષણ પામેલી રચના એટલે કોણ મેસોઝોમ જે ત્રણ સ્વરૂપમાં હોય ખોરાક ખાઈએ એ આપણા અન્નમાર્ગના પોલણમાંથી પસાર થાય
બરાબર અનનાડી છે જઠર છે નાનું આંતરડું મોટું આંતરડું જે પાચન થાય ને એ પોલાળની અંદર થતું પાચન છે એ ક્યું પાચન છે પોલાળની અંદર થતું પાચન છે પરંતુ કોષની અંદર ઘટકોનું પાચન થાય એને શું કહેવામાં આવે કોષાંતરીય પાચન એટલે આપણે આપણે ગોખવાનું નથી તો લાઇસોસોમ્સ છે કોની સાથે સંકળાયેલી છે કોષાંતરીય પાચન સાથે સંકળાયેલી અંગિકા છે ક્લિયર એવરીવન 3 પોઈન્ટ તમને આપી જવા જોઈએ એક સ્તરીય પટલની અંગિકા એક્ચ્યુઅલી લાઇસોસોમ એટલે શું છે બરાબર તો કે ઈ તેમાંથી મુક્ત થતી કુટિકા તેમાંથી એટલે તેમાંથી બહાર તો કે ગોલગી કાયમાંથી મુક્ત થતી કુટિકા કેમાંથી ગોલગી કાયમાંથી મુક્ત થતી કુટિકા ઇઝ નથિંગ ઇઝ ધેટ ધેટ ઇઝ ધ લાઇસોસોમ ઈ શું છે લાઇસોસોમ ક્લિયર તો 3 પોઈન્ટ ક્લિયર થઈ જાય પછી આપણે આગળ વધસી ચલો પછી આગળ વધીએ લાઇસોસોમ એ વિશિષ્ટ પ્રકારના હાઇડ્રોલેજિસ ઉત્સેચકો ધરાવે છે શું ધરાવે છે હાઇડ્રોલેઝિસ પ્રકારના ઉત્સેચકો ધરાવે છે શું ધરાવે છે હાઇડ્રોલેઝિસ પ્રકારના ઉત્સેચકો ધરાવે છે સારું જો નેક્સ્ટ ફ્યુ પોઈન્ટ શું કહે છે લાઇસોસોમ એક વિશિષ્ટ પ્રકારના હાઇડ્રોલેઝિસ પ્રકારના ઉત્સેચકો ધરાવે છે જે કઈ પ્રક્રિયા કરતા હોય જળ વિભાજન મેં સમજો આમ તો તમને બધાને 10મું ધોરણ ભણીને આવ્યા છો કે હાઇડ્રોલાઇસિસ પ્રકારના પ્રોસેસ નું નામ શું થાય હાઇડ્રોલાઇસિસ જળ વિભાજનની પ્રક્રિયા એટલે શું થાય હાઇડ્રોલાઇસિસ કરવું બરાબર પણ ઉત્સેચકો છે એનો પ્રકાર કયો થાય આવા ઉત્સેચકોને તો આમાં હાઇડ્રોલેઝિસ પ્રકારના ઉત્સેચકો તો એનો મતલબ એમ થાય કે જો આપણી લાઇસોસોમ નામની અંગિકા છે બરાબર છે ઈ શું ધરાવે છે આવા ઉત્સેચકો તો ઉદાહરણ તરીકે લઈએ આપણે તો ઉત્સેચકોની અંદર કાર્બોહાઇડ્રેટ્સ કયો ઉત્સેચક આવે છે કાર્બોહાઇડ્રેટ્સ ઉત્સેચક લાઇપેઝ કોષની અંદર થતું પાચન ના માટે પણ જવાબદાર કોણ હોય છે લાઇસોસોમ
विशिष्ट प्रकार ना हाइड्रोलाइसिस प्रकार ना उत्सर्जक जो हाइड्रोलाइसिस टेक्निक प्रक्रिया में जवाबदार छे आने तमे भूलता नो एना तो मेन छे कार्बोहाइड्रेट हाँ कार्बोहाइड्रेट छे ई कहो चलो ना कार्बोहाइड्रेट्स लाइपेज प्रोटीएज अने न्यूक्लियस डन हवे जाई आपा नेक्स्ट क्वेश्चन तरफ
केवा होय छे सक्रिय रीते कार्य करे छे आने समझवानुं छे सक्रिय रीते कार्य करे छे हवे तमारो पाछो शब्द आयो दिस वन ठीक है छे तो तुमने समझाई जाय एवा उपड़वानी नथी आ पण व्हाट अबाउट द इष्टतम ઘણી વખત તમને ઇષ્ટતમની જગ્યાએ મહત્તમ મળશે ઇષ્ટતમ પીએચ અને મહત્તમ પીએચ ચેપ્ટર નંબર 9 12 મોલેક્યુલ્સ માં આવશે પણ તેમ છતાં સમજાવું ચલો આ પીએચ લખું છું અહીંયા હું 1 2 3 4 5 ને 6 અને અહીંયા ઉત્સેચકોનો કાર્ય લખું છું જે આપણે 10 20 30 40 એમ રાખી કોઈ એકમ નથી રાખું ખાલી એકમ સમજવા માટે રાખ્યું છે એટલા માટે હવે આ ઉત્સેચક છે જેમ જેમ પીએચ વધારતા જઈએ છીએ એમ એમ એનું એની કાર્યમાં શું થતો જાય છે વધારો અહીંયા ઉદે ઉઠ્યું પણ જેવી તમે પીએચ 4 ની બદલે કેવી કરી નાખી 5 તો એની પ્રક્રિયાનો વેગ વધતો નથી અમુકનો શું થાય છે ડાઉન પ્રક્રિયાનો વેગ શું થાય છે ડાઉન અને આ પછી બીજું સ્થિર પણ રહી શકતો આ પ્રક્રિયાનો વેગ કેવો રહે સ્ટેબલ સ્ટેડી બોલ બરાબર છે તો આ જે પીએચ આવી કઈ પીએચ છે આ 4 તો જે પીએચ છે ઉત્સેચકનો પ્રક્રિયાનો વેગ કેવો બન્યો વેગ મહત્તમ બન્યો તો આ પીએચ કેની કેવી કહેવાય ઇષ્ટતમ પીએચ પછી તમે પીએચ માં વધારો કરો તો એ પ્રક્રિયાના વેગમાં વધારો થતો નથી તો આ એની કેવી પીએચ એવા ઇષ્ટતમ પીએચ કે પછી મહત્તમ પીએચ ક્લિયર થયું છોકરા આવડું નાનું સેન્ટેન્સ છે પણ તમે જો ને ગોખી લખો તો ગોખાઈ જ જાય પણ આપણે એવું કરવાનું નથી હવે તમને બધું સમજાઈ જાય કે દરેક ઉત્સેચકો માટે શું હોય ઇષ્ટતમ પીએચ હોય જો એ પીએચ માં ફેરફાર થયો કોષની અંદર તો પણ ઉત્સેચકો પ્રોપરલી કાર્ય કરશે નહીં ક્લિયર એવરીવન બરાબર હવે તમને ખબર તો પડે છે શું કામ ઇષ્ટતમ પીએચ ની વાત શું કામ આવી કેમ કે આપણે કોની વાત કરીએ છીએ ઉત્સેચકોની આ ઉત્સેચકો ક્યાં આવેલા છે લાઇસોઝોમ ની અંદર ક્લિયર એવરીવન તો દરેક ઉત્સેચકો પણ પોતાની ઇષ્ટતમ પીએચ શું કરે છે કાર્ય જો તમને યાદ હોય તો ઇષ્ટતમ પીએચ તો આ ટોપિક લખતાની વચ્ચે કે આવો ગ્રાફ નો ડ્રો કરતા મહેરબાની કરશો આવો ગ્રાફ ડ્રો કરશો તો તમને કોઈ એવું મારું કેસે કહો મેડમ એ તો ક્યાં ક્યાં ભણેલી બરાબર પણ નોટ કરી અને એક લખી નાખવાનું જે તમારા રેફરન્સ માટે છે બરાબર લાઇસોઝોમ ની અંદર ઇષ્ટતમ પીએચ ને સમજાવવાની જરૂર નથી પણ બધા માટે ઇષ્ટતમ પીએચ હશે તો સક્રિય રીતે શું કરશે કાર્ય કરશે ડન ચલો લાઇસોઝોમ પોતાના જ લાઇસોઝોમ પોતાના જ જીવકોષોને કહું છું જીવ એટલે શું થાય હમણાં શું કરે છે મારે છે તેથી તેને આત્મઘાતી કોથળી તેથી તેને શું કહેવામાં આવે આત્મઘાતી કોથળી કે સુસાઇડલ બેગ શું કહેવામાં આવે છે સુસાઇડલ બેગ પણ કહે છે જો સમજો આ સમજો આને ગોખવાનું નથી ઘણી વખત આપણા છે ને કોષોની અંદર પહેલા તો છે ને સમજો જીર્ણ કોષો એટલે કેમ જીર્ણ એટલે વૃદ્ધ જીર્ણ એટલે કેવા કોષો વૃદ્ધ કોષો જીર્ણ એટલે કેવા કોષો વૃદ્ધ તો આપણા શરીરની અંદર દરેક કોષો છે ને જન્મે થોડોક વિકાસ થાય પરિપક્વ થાય પોતાનું કાર્ય પૂર્ણ કરે વૃદ્ધ પામે અને નાશ પામે એટલે કે મૃત બને જેમ આપણે કેમ સજીવમાં જન્મીએ બધી અવસ્થામાંથી પસાર થાય ને પછી મૃત્યુ પામે એમ બરાબર તો જો આ કોષ છે એ અમુક કોષો કેવા થઈ ગયા હોય જીર્ણતા પામી ગયા હોય કેવા થઈ ગયા હોય વૃદ્ધ થઈ ગયા હોય એ મોટામાં એ પોષણ લઈ લે એ શું કરી લે પોષણ લઈ લે પણ આવા વૃદ્ધ કોષો પ્રોપરલી કાર્ય કરે નહીં મારી વાત સમજાય છે હું શું કહેવા માંગુ છું આવા જીર્ણ કોષો શું કરે વૃદ્ધ થઈ જાય થઈ ગયા હોય તો પોષણ લઈ લે ખાવાનું પ્રોપરલી અમાઉન્ટમાં જો
રિપીટ કર દો વેજે એક વખત છોકરાઓ આમ પોતાના પોતાના કોષને મારી નાખે આપણે આપણે કોને સુસાઇડ કરી આપણે આપણી જાતને જ મારી નાખી અને શું કહી સુસાઇડ એમ અમુક જીણો કોષો વૃદ્ધ પામેલા કોષો પૂરતા પ્રમાણમાં પોષણ લઈ લે બરાબર પણ પૂરતા પ્રમાણમાં જે કાર્ય સોંપ્યું હોય હૃદયના કોષોનું કાર્ય હોય કે બ્લડનું ડિસ્ટ્રીબ્યુટ કરવું એ કરે નહીં બરાબર છે તો આવા કોષોનું લાઇસોઝોમ શું કરશે અંદર ફાટી જશે બરાબર અને એની અંદર આવેલા બધા જ ઉત્સેચકો શું થઈ જશે કોષમાં રિલીઝ થઈ જશે કોષની અંદર કાર્બોહાઇડ્રેટ્સ લિપિડ લાઇપેઝ પ્રોટીઝ અને ન્યુક્લિયસ અને આ શું કરશે મહાઅણુઓનું પાચન કરવાનું ચાલુ કરી દેશે એટલે એ ઘટકો તો કોષરસમાં મેઈન હતા રાસાયણિક પ્રક્રિયાઓ માટે જવાબદાર હતા આ ઘટકોની જ્યારે આવી હાલત થશે ત્યારે કોષ શું થશે ડેથ થઈ જશે આમ પોતાના પોતાના કોષનું શું કરી નાખે છે એ ડેથ કરી નાખે છે પોતાના પોતાના કોષને મારી નાખે છે એટલા માટે એને આત્મઘાતી કોથળી કે સુસાઇડલ બેગ કહેવામાં આવે છે ક્લિયર એવરીવન કે કઈ વાંધો પડે છે તમને બરાબર સો આ થઈ ગયું તમારું શું લાઇસોઝોમ આ શું થઈ ગયું તમારું લાઇસોઝોમ ક્લિયર એવરીવન હવે આમાં લાઇસોઝોમની અંદર ખુદ કાંઈ બાકી રહેતું નથી લાઇસોઝોમની અંદર બરાબર કાંઈ બાકી રહેતું નથી પરંતુ એક વખત આખી આખું લાઇસોઝોમ ફરીથી જોઈ લેવું છે બરાબર એક સ્તરીય હોય ગોલગી કાંઈમાંથી મુક્ત થતી પુટિકા વિશિષ્ટ પ્રકારના કોષક કોષસ્તરી કોષની અંદર કોષાંતરીય પાચન માટે સંકળાયેલું છે બરાબર આ ઉપરાંત લાઇસોઝોમ શ્રેણી વિશિષ્ટ પ્રકારના હાઇડ્રોલાઇસિસ એન્ઝાઇમ્સ આવેલા હોય છે ઉત્સેચકો આવેલા હોય છે કાર્બોહાઇડ્રેટ્સ પ્રોટીઝ લાઇપેઝ અને ન્યુક્લિયસ જે વિશિષ્ટ પ્રકારના મહાઅણુ ઉપરની બાજુમાં લખા છે એનું પાચન કરે છે આ ઉપરાંત આત્મઘાતી કોથળી કે સુસાઇડલ બેગ પણ કહેવામાં આવે છે કારણ કે તે પોતાના પોતાના જીર્ણ કોષોનો નાશ કરે છે આ ઉપરાંત સેકન્ડ ટર્મિનોલોજી વિશિષ્ટ પેજ શું કરે છે સક્રિય રીતના કાર્ય કરે છે ડન લાઇસોઝોમ બહુ નાની એવી વસ્તુ છે બહુ નાની એવી કેવી રીતના ફેરવી ફેરવીને પૂછાઈ શકે બોલો તો ગોલગી કાયમાંથી મુક્ત થતી અંગિકા હોય સોરી ગોલગી કાયમાંથી મુક્ત થતી પુટિકા છે બરાબર એ સ્વરૂપે કાર્ય કરતી હોય એવી અંગિકાનું વર્ણન કરો તો લાઇસોઝોમ ઇષ્ટતમ પીએચ કાર્ય કરતી હોય એવા ઉત્સેચકો ધરાવતી હોય એનું વર્ણન કરો તો લાઇસોઝોમ હાઇડ્રોલાઇસિસ પ્રકારના ઉત્સેચકો ધરાવતી હોય તો પણ લાઇસોઝોમ કોષાંતરીય પાચન કરતી હોય તો પણ લાઇસોઝોમ કેટલી બધી વસ્તુ આવી તમને આત્મઘાતી કોથળી તરીકે ઓળખાતી હોય તો પણ લાઇસોઝોમ એટલે એકને એક પ્રશ્ન છે એને ફેરવી ફેરવીને પૂછાઈ શકે સો ધેટ ઇઝ હોલ લાઇસોઝોમ બટ મારે તમને છે હવે તમને કદાચ લાઇસોઝોમ પૂછે તો તમારે અહીંયા સુધી લખવાનું છે ડોટા બિલકુલ નથી થવાનું પરંતુ હવે હું તમને જે કરાવવા જોઈ રહી છું થોડુંક નાનો નીટનો કન્સેપ્ટ છે બરાબર જે આપણે જોઈ લઈએ ચલો તમને પૂછાય તો તમારે અહીંયા સુધી જ લખવાનું છે બરાબર વધારે લખશો તો વધારે માર્ક્સ આપશે એવી મેન્ટાલિટી કાઢી નાખજો ચલો આગળ વધીએ લાઇસોઝોમની અંદર તમને બે વસ્તુ કી કહેવાની છે ધરાવે ને એ જ શું છે લાઇસોઝોમ એવાય આપણે વાત કરશું આ લિપિડ છે
બરાબર ઈ તમારું લાઇસોઝોમ નથી તો આ પ્રોટીન છે ઈ લાઇસોઝોમ છે પણ પ્રોટીન એ બે પ્રકારના હોય પ્રોટીન પણ કેટલા પ્રકારના હોય બે પ્રકારના અમુક પ્રોટીન હોય રચનાત્મક પ્રોટીન હોય અમુક પ્રોટીન કેવા હોય છે રચનાત્મક પ્રોટીન હોય અને અમુક પ્રોટીન છે એ કેવા પ્રોટીન હશે ક્રિયાત્મક પ્રોટીન કેવા હશે ક્રિયાત્મક પ્રોટીન તો રચનાત્મક પ્રોટીન એટલે કેવા પ્રોટીન કે જે અલગ પ્રકારની રચનાનું નિર્માણ કરે તો જે રચનાનું નિર્માણ કરતા હોય એવા રચનાત્મક પ્રોટીન અને ક્રિયાત્મક પ્રોટીન હોય ચોક્કસ પ્રકારના સુખ સાથે સંકળાયેલા હોય છે ફંક્શન સાથે કાર્ય સાથે એમાં આ પ્રોટીન હોય એમાં કે જે રચનાત્મક હોય એ આપણું લાઇસોઝોમ નથી સમજમાં